नमस्कार वाला विद्यार्थी मित्रों, हूँ परमार सर, आपनों स्वागत करूँ छूँ। आजना लेक्चर नी अंदर आपणे अभ्यास करवो छे धोरण 12 साइंस फिजिक्स नू। आजे जे पेपर हतुं 15/7/2021 रोज जे आजे पेपर हतुं ए पेपरनी विगतवार MCQ ना सोल्यूशन करवा छे। तो पेपर नंबर छे आपणी पासे 15 अने 15 क्वेश्चन नंबर छे 1। पहेलो MCQ छे जेमां तमने 1 सेंटीमीटर त्रिज्या लगता जईए, साथे साथे R = 1 सेंटीमीटर, लंबाई आपी छे 0.5 सेंटीमीटर, लेंथ 0.5 मीटर आपी, सॉरी सेंटीमीटर नहीं आपी। अहीं सोलेनोइड आपेलू है, तो खास याद रखो सोलेनोइड माटेनू फॉर्म्युला कदाच तमने याद हशे, मूनी μ0ni, आ रीते आपणे याद राखीशुं। 500 आटा धरावशे, तो टोटल नंबर ऑफ टर्न 500। खास याद रखो बे प्रकारना आटा होय छे, एक स्मॉल एन नो मतलब थाय एकम लंबाई दीठ आटानी संख्या, एकम लंबाई दीठ आटानी संख्या होय छे। कैपिटल एन नो मतलब थाय कुल आटा, बन्ने वच्चेनो संबंध शुं थाय, तो के स्मॉल एन बराबर शुं थाय कैपिटल एन ना छेदमां एल। आ विगत तमने याद होवी जोईए, तो तमने बाकीना MCQ पण सॉल्व थई जशे। हवे आगळ वात करीए, कैपिटल एन आपेलुं छे, अंदर चुंबकीय क्षेत्र तमने आपी छे, चुंबकीय क्षेत्र 6.28 × 10⁻³ आपेल छे, तो विद्युत प्रवाह मेळवो। बस आज फॉर्म्युला उपयोग करवो छे आपणे, B = μ0ni। तो एमांथी पहेला वेल्यू मूकी आपीए, μ0 मैं बात करी एम एकम लंबाई दीठ आटानी संख्या, तो अहींया तमने रकमनी अंदर कुल आटा आप्या छे, टोटल आटा आप्या छे, तो स्मॉल एन जगह शूँ लखशो, कैपिटल एन ना छेदमां एल। हवे शूँ जोईए छे, तो कि विद्युत प्रवाह सर, विद्युत प्रवाह ने करता बनाओ, तो विद्युत प्रवाह बराबर शूँ थाय BL ना छेदमां μ0n। बस हवे किंमत मूको, बी नी किंमत केटली छे जोवुं जोईए, अरे 6.28 × 10⁻³ केटली लंबाई आपी छे, लंबाई आपी छे 0.5 मीटर, 0.5 मीटर। μ0 ની કિંમત કેટલી હોય, 4π × 10⁻⁷, અને ટોટલ આટા કેટલા, 500। આનું કેલ્ક્યુલેશન કરશો, કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેશન કરીએ, છે આપણી પાસે કેલ્ક્યુલેટર, 6.28 × 5 / 4 / 3.14 / 500, આન્સર આવશે 0.0005 × 10⁻³, ઉપર -3 નીચે -7, 7 − 3 = 4, એટલે આન્સર આવશે 10⁻⁴। મેચ કરીએ તો આનો આન્સર આવશે 1, 2, 3, 4, કેન્સલ થઈ ગયું, 5 એમ્પિયર। તો ચેક કરીએ ઓપ્શન 2, 4, 5, યસ કરેક્ટ આન્સર છે 5 એમ્પિયર। તો MCQ 1 જે છે એનો આન્સર આવશે 5 એમ્પિયર। MCQ નંબર 2 ની વાત કરીએ, તો સમાંતર વિદ્યુત પ્રવાહો અને પ્રતિ સમાંતર વિદ્યુત પ્રવાહો વચ્ચે આકર્ષણ થાય કે અપાકર્ષણ થાય, સમજી અહીંયા નીચે જગ્યા છે, તો આ પ્રશ્ન બાદમાં સોલ્વ કરીશું, પહેલાં ઉપરનો પ્રશ્ન સોલ્વ કરીએ કે સમાંતર વિદ્યુત પ્રવાહ, સમાંતર વિદ્યુત પ્રવાહ એટલે શું, તો કે બે પ્રવાહો સમાંતર આપેલા છે, આ રીતે બે વાહક તાર આપેલા છે અને બંને એકબીજાને સમાંતર છે પણ બંને સમાન દિશામાં છે, તો જો વિદ્યુત પ્રવાહો સમાન દિશામાં જતા હોય તો આ બંને વચ્ચે આકર્ષણ થશે। ખાસ યાદ રાખજો, કેવું થશે, આકર્ષણ થશે। અને આ જ વસ્તુ કે જો પ્રતિ સમાંતર છે એટલે એક ઉપર જતો હોય, એક નીચે આવતો હોય, તો એક નીચે જતો, એક ઉપર આવતો હોય, તો આમાં થશે અપાકર્ષણ। ઓકે, બેઝિક વસ્તુ NCERTમાં છે, તો આકર્ષણ અપાકર્ષણ જોઈ લઈએ, આમાં આકર્ષી અપાકર્ષી, તો આન્સર એ જ આવશે, આમાં આકર્ષી પહેલામાં આવશે આકર્ષી અને પ્રતિ સમાંતરમાં આવશે અપાકર્ષી। ચલો Q3 જોઈએ, કોઈ સ્થાન ચુંબકીય ધ્રુવતલમાં, કોઈ સ્થાન ચુંબકીય ધ્રુવતલમાં પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક, હવે ખાસ યાદ રાખો સમક્ષિતિજ ઘટક, તો સમક્ષિતિજ ઘટક થાય શું, તો સમક્ષિતિજ ઘટક થાય B cos φ, આને કહેવાય સમક્ષિતિજ ઘટક। જો તમને વર્ટિકલ લંબ ઘટક કીધું હોય તો B sin φ થાય, તો B cos φ કેટલો આપ્યો છે, 0.26 g। આ સ્થળે પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર, એટલે પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર એટલે બી, તો બીની જગ્યાએ લખીશું આપણે 0.52, શું લખીશું, 0.52 ગોસ, આ પણ ગોસ છે, તો ગોસ લખવાની જરૂરિયાત નથી। ઓકે, આગળ વાંચીએ, તો નમન કોણ એટલે ફાઈ જોઈએ છે, તો cos φ ને કરતા બનાવો, શું થાય, તો કે 0.26 / 0.52, 26 × 52 એટલે 1/2, અહીંયા લખીએ cos φ = 1/2। તો હવે તમને ટેબલ આવડવું જોઈએ કે ફાઈની કઈ કિંમતે
कॉस की किंमत 1/2 थे तो आई थिंक 60 थे कॉस 60 1/2 थव जो थाय तो आंसर जी से 30 नहीं 60 आवशे आंसर आवशे बी तो क्वेश्चन नंबर 2 क्वेश्चन नंबर 3 सॉल्व कर्या एमसीक्यू नंबर 4 एमसीक्यू नंबर 5 बन्ने साथे लख्या छे नाना प्रश्न छे फटाफट सॉल्व थई जशे एमसीक्यू नंबर 4 चुंबकत्व माटे गॉसना नियम मुजब कोईपण बंद पृष्ठमांथी पसार थतुं चोख्खुं चुंबकीय फ्लक्स केटलुं मळशे पहली बात समझो कि अहींया आगळ गॉसनो नियम यूज कर्यो छे पण चेप्टर 1 नथी गॉसनो नियम छे પણ ચુંબકત્વ માટે છે ખાસ યાદ રાખો બે વસ્તુ છે તો ગોસનો નિયમ ચુંબકત્વ માટે ચુંબકીય ફ્લક્સ ચોખ્ખું જે છે એ હંમેશા શૂન્ય જ મળે કેમ તો કે બંધ ગાળા રચે ચુંબકીય બળરેખાઓ બંધ ગાળા રચતી હોવાથી ગોસના નિયમ પ્રમાણે ચુંબકત્વ માટે જો ગોસનો નિયમ લાગુ પાડીએ તો અહીંયા આગળ ચોખ્ખું ચુંબકીય ફ્લક્સ જે છે હંમેશા શૂન્ય મળશે ખાસ યાદ રાખજો આન્સર આવશે શૂન્ય બરાબર क्वेश्चन नंबर 5 एमसीक्यू नंबर 5 कायमी चुंबकों बनावा माटे खास याद रखो अहीं बात करी छे कायमी चुंबकों परमानेंट मैग्नेट बनावा माटे वपराता द्रव्य ने रिटेंटिविटी अने कोर्सिविटी खाली जगह होवी जोईए तो खास याद कराई दू तमने के आने हार्ड मैग्नेट पण कहेवामां आवे छे बे प्रकारना मैग्नेट होय परमानेंट मैग्नेट होय अने के इलेक्ट्रोमैग्नेट होय तो परमानेंट मैग्नेट बनावा माटे एनी रिटेंटी एनो ग्राफ बीएच कर्व जे छे बी अने एच વર્સિસનો જે કર્વ જે છે વક્ર જે છે કેવી રીતે બનતો હોય છે સમજાવી દો તમને આ રીતે બનતો હોય છે બરાબર છે થોડોક જાડો હોય છે તો એનો મતલબ કે આ જે છે અહીંથી આ જે છે એને રિટેન્ટિવિટી કહેવાય અને આ જે છે એને કહેવાય કોર્સિવિટી તો તમે જોઈ શકો છો અને એક પાતળા માટે પણ બનાવી દો તો તમને યાદ ખ્યાલ આવે કે ઇલેક્ટ્રોમેગ્નેટ માટે કેવો કર્વ છે તો ઇલેક્ટ્રોમેગ્નેટ માટે આવો હોય એનો મતલબ કે ઇલેક્ટ્રોમેગ્નેટ માટે રિટેન્ટિવિટી અને કોર્સિવિટી નાની હોય છે જ્યારે વાત કરીએ હાર્ડ મેગ્નેટની તો હાર્ડ મેગ્નેટ અથવા તો કાયમી ચુંબક માટે રિટેન્ટિવિટી કહેવાય અને કોર્સિવિટી કહેવાય તો એનો મતલબ કે અહીંયા આગળ આ પણ વધારે છે આ પણ વધારે હોવી જોઈએ નાની મોટી નહીં ઊંચી ખૂબ નાની નથી આવવાની નાની ખૂબ નાની ઊંચી અને મોટી યસ આન્સર આવશે અહીંયા આવશે તમારો આન્સર ઊંચી અને અહીંયા આવશે મોટી ચલો નેક્સ્ટ એમસીક્યુ એમસીક્યુ નંબર 6 પ્રેરિત વિદ્યુત ચાલક બળ ઈએમએફનો એકમ નક્કી કરો તો તમને વેબર પ્રતિ સેકન્ડ ટેસ્લા વોલ્ટ પ્રતિ સેકન્ડ અને હેનરી આપેલા છે તો ઓપ્શન કન્ફ્યુઝિંગ કરે એવા છે પરંતુ આપણે ટ્રાય કરીએ પહેલી વસ્તુ કે પ્રેરિત વિદ્યુત ચાલક બળ ઈએમએફનો એકમ થાય શું તો કે સર વોલ્ટ થાય બરાબર પણ વોલ્ટ અહીંયા આપેલ નથી ડાયરેક્ટ તો પહેલી વાત કરીએ વેબર પ્રતિ સેકન્ડ તો વેબર કોનો એકમ છે તો કે સર ફ્લક્સનો અને સમય સોરી સેકન્ડ ટાઈમ તો એનો મતલબ 5/T હા સર યાદ આવ્યું d5/dtને શું કહેવાય એપ્સિલોન કહેવાય ફેરેડેના નિયમ પ્રમાણે એટલે એપ્સિલોન એટલે બેટરી વી વોલ્ટ d5/dt એટલે વોલ્ટ જ થાય એટલે એનો મતલબ કે તમારો આન્સર જે છે વેબર પ્રતિ સેકન્ડ જે છે ને વોલ્ટ તરીકે ઓળખી શકાય એટલે વિદ્યુત પ્રેરિત વિદ્યુત ચાલક બળ એટલે કે ઈએમએફનો એકમ જે છે વેબર પ્રતિ સેકન્ડ થવો જોઈએ ચલો આગળ જોઈએ એમસીક્યુ નંબર 7 50 સેન્ટીમીટરની લંબાઈ 50 સેન્ટીમીટર 0.5 મીટર સુવાહક તારને ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 0.2 ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે 10 મીટર પ્રતિ સેકન્ડ લંબરૂપે 10 મીટર પ્રતિ સેકન્ડ અહીંયા આપ્યું છે વેલોસિટી આપી છે 10 મીટર પ્રતિ સેકન્ડના અચળ વેગથી ગતિ કરે છે તારના બે છેડા વચ્ચે પ્રેરિત થતું ઈએમએફ મેળવો ઓકે તો આપણી પાસે ફોર્મ્યુલા છે મોશનલ ઈએમએફ BVL ઓકે તો મેગ્નેટિક ફિલ્ડ કેટલું છે 0.2 વેગ કેટલો છે 10 અને લંબાઈ કેટલી છે 0.5 SI માં લખવું જરૂરી છે તો બસ આનું કેલ્ક્યુલેશન કરો કરીએ કેલ્ક્યુલેશન 0.2 × 10 × 0.5 આન્સર આવે છે 1 આન્સર આવશે 1 વોલ્ટ એપ્સિલોન બરાબર 1 વોલ્ટ જોઈએ નથી ચલો 1.0 નથી 10 નથી આન્સર આવશે બી 1.0 વોલ્ટ 1.0 લખ્યું છે 1 લખો 1.0 લખો બધું સેમ છે ચલો નેક્સ્ટ પ્રશ્ન એમસીક્યુ નંબર 8 બહુ જ સિમ્પલ એમસીક્યુ છે એસી જનરેટર શું કરે મિત્રો તો કે જનરેટર જે છે યાંત્રિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતરણ કરશે એટલે સીધો આન્સર આવશે યાંત્રિક ઊર્જાનું અહીંયા આવશે યાંત્રિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતરણ કરે કારણ કે જનરેટર શા માટે હોય તો કે લાઇટ જતી રહે તો લાઇટ લાવવા માટે હોય છે તો યાંત્રિક ઊર્જાનું વિદ્યુત ઊર્જામાં રૂપાંતરણ થાય છે એમસીક્યુ નંબર 9 છે 220 વોલ્ટ ચલો લખતા જઈએ 220 વોલ્ટ આપે છે
एक विद्युत बल्ब 100 वॉट नू रेटिंग धरावे छे तो पावर आप 100 वॉट रेटिंग धरावे छे। बल्ब नो अवरोध जोईए छे आर, तो अपनी पास पावर ना फॉर्मुला छे, हाँ सर, वी आई आई स्क्वेर आर वी स्क्वेर बाय आर। क्यों फॉर्मुला लई शकाय सर? आ लई लो, कारण के पी वी ने आर आपेलू, आर जोईए छे, वी वोल्टेज आप्यो छे, पावर आपेलो छे, तो पी बराबर वी स्क्वेर बाय आर लेव जोईए। एमांथी आर ने करता बनाओ तो आर बराबर शू थाय? वी स्क्वेर बाय पी। કેટલો વોલ્ટેજ આપ્યો છે? 220 નો સ્ક્વેર। અને પાવર કેટલો આપ્યો છે? 100। અને સોલ્વ કરો, 220 22 22 400 8 4 100, હા 484 સમથિંગ આન્સર આવશે, 484 હા છે। ચલો તો આન્સર આવશે બી। નેક્સ્ટ એમસીક્યુ નંબર 10 સામાન્ય પ્રશ્ન પૂછ્યો છે। સામાન્ય એટલે કે ક્યુ ફેક્ટરનું સૂત્ર લખો, તો તમને ચાર સૂત્ર આપ્યા છે, પણ તમે જોશો ચારે ચાર કન્ફ્યુઝિંગ છે એકદમ। તો ક્યુ ફેક્ટરનું સૂત્ર ડાયરેક્ટ તમે એનસીઆરટી પ્રમાણે સીધું ઓમેગા નોટ એલ ડિવાઇડેડ બાય આર જ થાય છે, અથવા તો ક્યુ ફેક્ટરનું એક બીજું પણ સૂત્ર છે, 1/√L/C। આના ઉપરથી પણ તમે ડિરાઈવ કરી શકો, જ્યાં ઓમેગા નોટ ઇઝ ઇક્વલ ટુ 1/√LC વેલ્યુ મૂકી અને આ વેલ્યુ તમે તારવી શકો। ચલો એમસીક્યુ નંબર 11ની વાત કરીએ, આદર્શ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર। પહેલી વાત કે સ્ટેપ ડાઉનમાં શું થાય? તો કે વોલ્ટેજનો ઘટાડો થાય, પ્રાઇમરી કરતા સેકન્ડરીનો વોલ્ટેજ ઓછો હોય, પણ પ્રવાહ જે છે એનાથી રિવર્સ હોય, વોલ્ટેજ વધે તો પ્રવાહ ઘટે, વોલ્ટેજ ઘટ્યો તો પ્રવાહ વધે। તો પ્રવાહ વધારવો છે અહીંયા આગળ, તો પ્રાઇમરીમાં પ્રવાહ વધારે હશે, પ્રાઇમરીમાં પ્રવાહ ઓછો અને સેકન્ડરીમાં પ્રવાહ વધારે। ચેક કરો કેવું આવશે આમાંથી। ચલો આન્સર આવશે આમાં ડી, સેકન્ડરી ઓછું છે વોલ્ટેજ કરતાં, પ્રાઇમરી વોલ્ટેજ કરતાં સેકન્ડરી વોલ્ટેજ ઓછો છે, કારણ કે સ્ટેપ ડાઉન છે, પરંતુ પ્રાઇમરી કરતાં સેકન્ડરી કરંટ વધુ હશે। કેમ? તો કે સ્ટેપ ડાઉન છે, પ્રવાહ વોલ્ટેજ ઘટતો હોય તો પ્રવાહ વધે અને વોલ્ટેજ વધતો હોય તો પ્રવાહ ઘટે। નેક્સ્ટ એમસીક્યુ નંબર 12ની વાત કરીએ, ખાલી જગ્યા તરંગોને ઘણી વખત ઉષ્મા તરંગો એટલે કે હીટ વેવ્સ, તો હીટ વેવ્સ કોને કહેવાય? ઇન્ફ્રારેડને કહેવાય, પણ અહીંયા આગળ પ્યોર ગુજરાતી શબ્દો આપ્યા છે, તો ઇન્ફ્રારેડ એટલે શું થાય? તો કે પારરક્ત, એનું ગુજરાતી થાય પારરક્ત। એમસીક્યુ નંબર 13, એક વિદ્યુત ચુંબકીય તરંગમાં ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર એટલે કે બી આપ્યો છે તમને 510 નેનો ટેસ્લા, 10^-9 ટેસ્લા। આ તરંગ માટે વિદ્યુત ક્ષેત્ર કંપ વિસ્તાર મેળવો, તો બંને વચ્ચેનો સંબંધનું સૂત્ર છે, હા સર, છે સી ઇઝ ઇક્વલ ટુ ઈ બાય બી, અને જો એમાંથી ઈને કરતા બનાવો તો શું થાય? બી સી, તો ઈ બરાબર બંનેનો ગુણાકાર, બી કેટલો છે? 510 × 10^-9, અને સી એટલે કે વેલોસિટી ઓફ લાઇટ 3×10⁸। ચલો આનો મલ્ટીપ્લાય કરો, 510 × 3 51 13 153, 15 30 × 10⁻¹ એટલે ફાઈનલી આન્સર આવશે 153 વોલ્ટ પ્રતિ મીટર, અથવા તો કુલમ પ્રતિ વોલ્ટ પ્રતિ મીટર જ આપ્યું છે। ચલો 153 આન્સર આવશે। નેક્સ્ટ એમસીક્યુ નંબર 14, અંતરગોળ અરીસાની નીચેની અડધી પરાવર્તક, અંતરગોળ અરીસો ડ્રો કરીએ આપણે, અંતરગોળ અરીસો છે આપણી પાસે, ઓકે, અંતરગોળ અરીસાની અડધી પરાવર્તક સપાટી એટલે આ પરાવર્તક સપાટી જે છે એને આપણે ઢાંકી દેવાની છે, ઓકે, અપરાવર્તક દ્રવ્ય વડે ઢાંકી દીધી છે, તો આ અરીસાની સામે મૂકેલી વસ્તુ, માની લો કોઈ વસ્તુ છે આપણી પાસે, તો સામે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબની તીવ્રતા કેટલી હશે? તો સમજી લો, પ્રતિબિંબની તીવ્રતા જે છે એ ઓલવેઝ લેસ થશે, તો ઓલવેઝ લેસ થશે એટલે ઘટશે તીવ્રતા, તો બમણી ના આવી શકે, ચાર ગણી ના આવી શકે, તો આપણી પાસે બે ઓપ્શન છે, ચોથા ભાગની અથવા તો અડધી। તો અહીંયા આગળ જે છે ચોથા ભાગની નહીં, અહીંયા અડધો કવર કરેલો છે, તો અહીંયા આગળ તમારો આન્સર આવશે અડધી તીવ્રતા થઈ જશે। એમસીક્યુ નંબર 15, ઓપ્ટિકલ ફાઇબરના ગર્ભના દ્રવ્યનો વક્રી ભવનાંક, ઓપ્ટિકલ ફાઇબર આપણે ડ્રો કરીએ, અંદરનો વક્રી ભવનાંક આવરણ એટલે ઉપરનું આવરણ છે, ના દ્રવ્યના વક્રી ભવનાંક કરતાં ખાલી જગ્યા હોય છે, તો નાનો જેટલો જ અડધો કે મોટો? પહેલી વસ્તુ કે પૂર્ણ આંતરિક પરાવર્તનનો કેસ છે, આંતરિક પરાવર્તન આપણે સમજાતા કેવી રીતે, કે આ પાણી હતું અને આ હવા હતી, એટલે આનો વક્રી ભવનાંક વધારે હોય, આનો વક્રી ભવનાંક ઓછો હોય, ત્યારે કોઈ કિરણ આ રીતે જતું હતું અને સી એંગલે આ રીતે વળતું હતું, એનો મતલબ કે અંદરનો વક્રી ભવનાંક મોટો હોવો જોઈએ, કોના કરતાં? બહારના કરતાં, એનો મતલબ આવરણનો ઓછો, આનું વધુ હોવું જોઈએ,
तो आप फरी वाँची ऑप्टिकल फाइबर गर्भनो द्रव्य गर्भ एट अंदर वक्री भवनाक आवरण करता के होइए तो वधु होवो जोईए करता मोटो होवो जोईए आंसर आवशे डी। चलो त्यारबाद एमसीक्यू नंबर 16 एक अभिसारी हवे आ गुजराती परफेक्ट आप्यु छे अभिसारी अभिसारी एटले शुं थाय कॉनवेक्स थशे बराबर गुजराती छे कॉनवेक्स लेंस तो कॉनवेक्स लेंस कंईक आ प्रमाणे होय छे जे पॉजिटिव होय बराबर एनो फोकल लेंथ केवो होय पॉजिटिव तो तमने केंद्र लंबाई आपी छे एफ इज इक्वल टू 0.25 तमारे जोईए छे पावर तो केंद्र लंबाई ना व्यस्त ने शुं कहेवाय पावर कहेवाय एटले एक ना छेद में मीटर में ज आपी छे खास याद रखजो जो सेंटीमीटर में आपी तो मीटर में कन्वर्ट करवू पड़े कहीं वांधो नहीं मीटर में आपेली छे कहीं करवानी जरूर नथी एक ना 1/0.25 करिए 1/0.25 आंसर आवशे 4 खास याद रखो अहीं बी आंसर आप्या छे +4 माइनस पण अभिसारी होवाथी कॉन्वेक्स होवाथी प्लस आवशे आंसर एटले आंसर आवशे +4। नेक्स्ट एमसीक्यू